હેલો મિત્રો, કેમ છો બધા? ફરી એકવાર મારી નવી રેસીપી સાથે સ્વાગત છે તમારું મારી ચેનલ ઈટ એન્ડ એન્જોય વિથ પ્રતિકમાં. તો આજે આપણે બનાવીશું તદ્દન નવી જ રીતે ફ્લાવર બટાકાનું મિક્સ શાક. તો ચાલો મિત્રો ચાલુ કરીએ બનાવવાનું ફ્લાવર બટાકાનું મિક્સ શાક. ફ્લાવર બટાકાનું શાક બનાવવા માટે આપણે પહેલાં શાકભાજી જોઈ લઈએ. મિત્રો શાક બનાવવા માટે મેં બટેકા લીધા, ફ્લાવર, મરચાંની કટકી, લસણ, કાંદા, પીસેલા મરચાં, ટમેટાં, દેશી લીલા ધાણા, શાકના વઘાર માટે આખું જીરું નાખશું અને અડધી ચમચી રાઈ નાખશું અને હવે ડુંગળી અને બટાકા નાખી દઈશું. હવે કાપેલા મરચાં નાખશું. હવે એકવાર આ બધું મિક્સ કરી લઈએ. બટેકા થોડા ચડી ગયા છે તો હવે ફ્લાવર નાખશું. પેલા મરચાં નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, ધાણા જીરું. તો મસાલો આપણે આ બધો મિક્સ કરી લઈએ. હવે આપણા કાપેલા ટમેટાં નાખશું. અડધા ગ્લાસ જેટલું પાણી નાખીને આ બધું મિક્સ કરી લઈએ. આ બધું મિક્સ થઈ ગયું છે. હવે 1 ગ્લાસ જેટલું પાણી નાખીને આને 10 મિનિટ સુધી ચડવા દઈશું. દસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ. શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ઉતારી લઈએ. તો મિત્રો આપણે લાલ મરચાંનો ઉપયોગ આમાં બિલકુલ નથી કર્યો. તીખાશ માટે મેં લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. હવે ઉપરથી લીલા ધાણા નાખશું. સાથે ખાવા માટે આપણે મીઠું નાખીને મરચાં પણ શેકી લઈએ. આ રીતે આપણે ભઠ્ઠામાં મરચાં શેકવાના છે.